Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે કચરો અને તેના પ્રકાર વિશે. સૌપ્રથમ આપણે પ્રવૃત્તિ 15.5 ની ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે કચરો અને તેના પ્રકાર, કચરાનો મતલબ સમજીશું, એની ઉપર ડિસ્કશન કરીશું. તેના પ્રકાર અલગ અલગ કયા કયા પડે છે એની ઉપર આપણે ડિસ્કશન કરીશું અને ત્યારબાદ આપણે પ્રવૃત્તિ 15.6 તરફ જઈશું. અને લેક્ચરની અંતે આપણે કેટલાક એસક્યુ જોઈશું. તો આપણે શરૂઆત કરીએ લેક્ચરની. સૌપ્રથમ 15.5 તો કચરાની વાત કરીએ તો એક હવા, પાણી, જમીનનું પ્રદૂષણ ફેલાવે છે અને જેનાથી પૃથ્વી પ્રદૂષિત થાય છે. તો બધા પ્રકારના કચરા એ પૃથ્વીને પ્રદૂષિત કરતા નથી. કેટલાક કચરા એવા પણ છે જે પૃથ્વીના પ્રદૂષિત થવા પાછળનું કારણ નથી. તો આપણે એની ચર્ચા કરીશું એના પ્રકારની અંદર. સૌપ્રથમ આપણે જોઈએ 15.5 તો ઘરમાં સર્જાતા જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય કચરાની જાણકારી મેળવી. આપણે 15.5 ની અંદર એવું કરવાનું છે. જૈવ વિઘટનીય, જૈવ અવિઘટનીય શબ્દ આપણે અગાઉ સમજી ચૂક્યા છીએ અને આ લેક્ચરની અંદર વધારે ડીપમાં ડિસ્કશન કરવાનું છે. તો આપણે અત્યારે હાલ એને લેતા નથી. જોઈએ શું કરવાનું છે તમારે. તો તમારા ઘરેથી કચરો એકત્રિત કરવાનો છે. હવે એ અલગ અલગ આખા દિવસ દરમિયાન અલગ અલગ કચરો આપણે જે બહાર કાઢતા હોઈએ છીએ ઘરની બહાર, જેમ કે રસોડાનો કચરો છે તો રસોડાના કચરાની અંદર આપણે વાસી ખોરાક છે, શાકભાજીના છોતરા છે, ઉપયોગમાં લીધેલા ચાના પાન કે ભૂકી છે, બગડી ગયેલા ફળો છે, દૂધની ખાલી થેલીઓ, ખાલી ડબ્બા, નકામા કાગળ જે આપણે અડધું કાગળ પેજ ભરીએ અને પછી ફાડીને ફેંકી દઈએ છીએ તો કાગળ, દવાની ખાલી શીશીઓ અને તેના ઢાંકણા, ખાલી ખોખા, પૂઠા, દવાની સ્ટ્રીપ્સ એટલે કે ઓલા પત્તા આવે છે, પત્તાકડા આપણે જે કહીએ છીએ, તો દવાની સ્ટ્રીપ્સ, જૂના ફાટેલા કપડાં, તૂટેલા જૂતા વગેરે આ બધો કચરો છે એ તમારે ભેગો કરવાનો છે. હવે આગળ જોઈએ. તેને શું કરવાનું છે? તેને શાળાના બગીચામાં કે ઘરની નજીક જ્યાં તમને વ્યવસ્થિત જગ્યા મળે, જો શાળાના બગીચામાં જગ્યા અવેલેબલ હોય તો ત્યાં, અથવા ઘરની નજીક ઊંડો ખાડો કરી તેમાં ભેગો કરો, અથવા ઘરની નજીક પણ જગ્યા ના મળે તો કચરાને કોઈ જૂની ડોલની અંદર કે કુંડાની અંદર ભેગો કરીને તેને 15 સેન્ટીમીટર જાડી માટીના સ્તર વડે ઢાંકી લો. એટલે પેલા ખાડો ખોદવાનો છે અને એની ઉપર 15 સેન્ટીમીટર જાડું, 1 ફૂટ જેટલું જાડું થર આપણે ઢાંકી દેવાનું છે. એની પછી શું કરવાનું છે? તેની ઉપર પાણીનો છંટકાવ કરી દેવાનો છે અને એને ભીનું રાખવાનું છે. અને પછી શું કરવાનું છે? 15 દિવસ પછી તેનું અવલોકન કરવાનું છે કે કયો કચરો, આપણે કચરાને વ્યવસ્થિત રીતે નોટ કરી લેવાનું છે. એવું લાગે તો બુકની અંદર લખી દેવાનું છે આપણે કયો કયો કચરો અંદર નાખેલો છે ખાડાની અંદર. અને 15 દિવસ પછી તેનું અવલોકન કરવાનું છે કે કયો કચરો એ ત્યાં હજી હાજર છે, કયો કચરો નથી. તો એના પરથી કેટલાક ક્વેશ્ચન છે તો આપણે એ જોઈએ. તો કયા પદાર્થો છે જે લાંબા સમય પછી પણ અપરિવર્તિત રહ્યા છે, એટલે કે એની અંદર કોઈ પરિવર્તન નથી આવેલું, એમાં કોઈ ફેરફાર નથી આવેલા. તો કયા પદાર્થો છે જે લાંબા સમય સુધી ટકી રહે છે, એવા ને એવા જ રહે છે. તો આ ઉપર આપણે કચરાની અંદર અલગ બધા નામ આપણે કહ્યા, કાગળ છે, ખોખા છે, તો કેમ નામ લખ્યા હતા એ હવે તમને ખબર પડશે, કેમ કે આપણે બધા જવાબોની અંદર એ નામ જ આવવાના છે. તો કયા પદાર્થો છે જે લાંબા સમય પછી હજી એવા ને એવા રહ્યા? તો દવાની ખાલી બોટલ, ઢાંકણ, દૂધની કોથળીઓ જે પ્લાસ્ટિક છે, દવાની સ્ટ્રીપ્સ છે, બલ્બ પેક કે બલ્બની અંદર જે ઓલા ખોખા આવે છે, બલ્બનું પેકેજિંગ, પ્લાસ્ટિકના તૂટેલા જૂતા વગેરે. હવે આ એવા પદાર્થો છે જે કૃત્રિમ પદાર્થો છે, જે માનવે બનાવેલા છે, માનવ સર્જિત પદાર્થો છે. એટલા માટે આ બધા પદાર્થો એનું વિઘટન થયું નહીં અને એવા ને એવા જ રહ્યા. 15 દિવસ પછી આપણે 15 દિવસ પહેલા જેવા નાખ્યા હતા એવા ને એવા જ રહ્યા છે. હવે કયા પદાર્થો છે જેના સ્વરૂપની અંદર બદલાવ આવ્યા, એના સંરચનાની અંદર પરિવર્તન આવ્યું, જેમાં ફેરફાર થયો? તો આપણે જોઈએ કે વાસી ખોરાક આપણે જે નાખ્યો હતો એ એઠવાડ આપણો, શાકભાજીના છોતરા જે નાખ્યા હતા એ, ઉપયોગમાં લીધેલા ચાના પાન કે ભૂકી જે આપણે ચા બનાવ્યા પછી આપણે નાખી દઈએ છીએ એ, ખાલી ખોખા, નકામા કાગળ, ફાટેલા કપડાં, ફાટેલા ચામડાના જૂતા વગેરે પદાર્થો છે એની અંદર શું થાય? એના આકારની અંદર, એની રચનાની અંદર શું થાય? ફેરફાર આવ્યા. તો આ બધા પદાર્થો એવા છે જે કુદરતી પદાર્થ છે કે જે કુદરતમાંથી મેળવવામાં આવેલ. તો એ બધા પદાર્થો છે એનું વિઘટન થઈ ગયું, તો એ જૈવ વિઘટનીય પદાર્થો થઈ ગયા. આગળ જોઈએ કયા પદાર્થો છે જે વધુ ઝડપથી પરિવર્તન પામે છે. હવે ખૂબ જ ઝડપથી પરિવર્તન પામતા હોય એટલે કે આપણે 15 દિવસ પછી આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ આના આકારની અંદર ઘણો બધો ફેરફાર થઈ ગયો છે, તો એ ખૂબ જ ઝડપથી પરિવર્તન પામતા હોય એવા. તો વાસી ખોરાકની અંદર જે આપણે એઠવાડ નાખીશું એ
શાકભાજીના છોતરા, ઉપયોગમાં લીધેલા ચાના પાન કે ભૂકી, બગડેલા કે સડી ગયેલા ફળ. તો હવે આ બધા તમે જોશો તો આ બધું વનસ્પતિ છે. તો મતલબ કે કુદરત સાથે એની અંદર સહેજ પણ માનવ સર્જિત કોઈ પણ પ્રક્રિયા થઈ નથી. હવે આપણે કાપડ લઈએ તો એની ઉપર માનવ સર્જિત કોઈ પ્રક્રિયા થઈ છે. ચામડાના જૂતા લઈએ તો એની ઉપર કોઈ માનવ સર્જિત પ્રક્રિયા થઈ છે. તો એની વાત નથી કરતા આપણે એકદમ કુદરતી જે વાસી ખોરાક છે કે પછી શાકભાજીના છોતરા છે તો એ બધાનું વિઘટન શું થશે? ખૂબ જ ઝડપથી થશે. આગળ જોઈએ નક્કામાં કચરાના પ્રકારો વર્ણવો. પહેલા કચરા વિશે જાણીશું, એની વ્યાખ્યા જોઈ લઈએ અને પછી એના પ્રકારો વિશે જોઈએ. તો અનૈચ્છિક કે આપણી ઈચ્છા ના હોય છતાં પણ નીકળતા, જેમ કે કેળાની છાલ, કેળું ખાઈએ તો એની સાથે સાથે કેળાની છાલ આવવાની જ છે. તો એ આપણી ઈચ્છા નથી પરંતુ કેળાની છાલ આવશે. તો અનૈચ્છિક. બિન ઉપયોગી, જે ઉપયોગમાં કેળાની છાલ ઉપયોગમાં આવવાની નથી. વધારાની વસ્તુઓ કે ઘરગથ્થુ નકામી ચીજ વસ્તુઓને કચરો કહે છે. કે અનૈચ્છિક હોય, બિન ઉપયોગી હોય, જે ઉપયોગમાં ના આવતી હોય, અને વધારાની વસ્તુ હોય અને નકામી હોય એટલે કામ વગરની હોય, તો એવી ચીજ વસ્તુને આપણે શું કહીશું? કચરો કહીશું. આગળ જોઈએ કચરાના પ્રકારોની અંદર તો સ્વરૂપના આધારે, એના આકારના આધારે એના બે પ્રકાર પાડવામાં આવેલા છે. એક તો ઘન કચરો, તો શાકભાજી છે, ફળ, છાલ, હાડકા. ધાતુ કચરો, ધાતુ કચરો એટલે કે જે બગડી ગયેલા સેલ હોય કે કોઈ તમારા લોખંડના કોઈ રમકડાના ભાગ તૂટી ગયેલા હોય તો એની વાત છે. તો ધાતુ કચરો, કાચ, પ્લાસ્ટિક, પોલિથીનનો કચરો, આ બધું શું છે? ઘન કચરો છે. એની સામે પ્રવાહી કચરો. તો ઘન કચરાની સરખામણીમાં પ્રવાહી કચરાનું વ્યવસ્થાપન અને તેની હેરફેર સરળતાથી થાય છે. એટલે પ્રવાહી કચરો એટલે આપણે જોઈએ કે આપણું ગંદુ પાણી, વાસણ ધોઈને એમાંથી નીકળેલું પાણી લઈએ, કે પછી આપણે કોઈ વસ્તુ ખોરાકની અંદર બનાવી હોય ને એનું પાણી હોય, ડહોળું પાણી, તો એ બધાનું વ્યવસ્થાપન તો આપણે ડાયરેક્ટ વ્યવસ્થાપન એટલે કે એની વ્યવસ્થા આપણે કરી નાખીએ છીએ, ડાયરેક્ટ એના ગટરમાં નાખી દઈએ છીએ, એને કંઈ સ્ટોર કરતા નથી. જેમ ઘન કચરાને આપણે કચરાપેટીની અંદર નાખીએ છીએ એમ આ પ્રવાહી કચરાને આપણે સ્ટોર કરતા નથી. તો એનું વ્યવસ્થાપન આપણે ડાયરેક્ટ કરી નાખીએ છીએ. આગળ વિઘટનના આધારે કચરાના બે પ્રકાર છે. એક તો જૈવ વિઘટનીય કચરો અને બીજું જૈવ અવિઘટનીય કચરો. તો જૈવ વિઘટનીય કચરો એટલે શું? તો જે કચરાનું જૈવિક પ્રક્રિયા દ્વારા એટલે કે જીવાણુ દ્વારા અથવા મૃતોપજીવીઓ દ્વારા. મૃતોપજીવીઓ એટલે શું? કે જે મરેલા પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરીને પોતાનું જીવન જીવતા હોય એ મૃતોપજીવી થઈ ગયું. તો મૃતોપજીવીઓ દ્વારા શું થાય છે? વિઘટન કરી શકાય તેવા કચરાને આપણે શું કહીશું? જૈવ વિઘટનીય કચરો, કે જેની ઉપર જૈવિક પ્રક્રિયા થાય, જીવાણુ અને મૃતોપજીવીઓ દ્વારા વિઘટન થાય તો એ જૈવ વિઘટનીય. અને આવું ના થાય તો જૈવ અવિઘટનીય કચરો, કે જે કચરાનું જૈવિક પ્રક્રિયા એટલે કે જીવાણુ દ્વારા કે મૃતોપજીવીઓ દ્વારા વિઘટન કરી ન શકાય તેને જૈવ અવિઘટનીય કચરો કહે છે. તો હવે ખ્યાલ આવી ગયો હશે તમને એ બંને શબ્દોની અંદર. હવે જૈવ અવિઘટનીય કચરાની અંદર શું છે? તો આ પદાર્થો ઉપર તાપમાન અને દબાણની અસર થાય છે. પણ કેવું? કે ખૂબ જ વધારે તાપમાન હોય, ખૂબ જ વધારે દબાણ હોય. તો હવે આવું તાપમાન અને દબાણ ક્યાં મળે? તો એને જમીનની ઊંડે તમારે ખાડો કરીને નાખવા પડે. જમીનને જેટલું બને એટલો ઊંડો ખાડો ખોદીને આપણે એની અંદર નાખીએ તો ત્યાં તાપમાન અને દબાણ વધારે છે. પછી એને માટી દ્વારા દાબી દેવાનું છે. તો ત્યારે તાપમાન અને દબાણ આપણે કેવું મળશે? વધારે મળશે. પરંતુ જો સામાન્ય પરિસ્થિતિ હોય, આ પદાર્થોને જો સામાન્ય પરિસ્થિતિની અંદર આપણે લાંબા સમય સુધી રાખવામાં, અહીંયા આપણે લખવાનું રહી ગયું, પરંતુ સામાન્ય પરિસ્થિતિ હોય, જેમ કે આપણે ઉપર પ્રવૃત્તિની અંદર કર્યું કે 15 સેન્ટીમીટરનું સ્તર નાખ્યું છે અને એટલો બહુ ઊંડો ખાડો ખોદ્યો નથી, તો સામાન્ય એક કુંડા જેટલું, આપણે અગાઉ કીધું એમ કે કુંડા લઈએ અથવા પ્લાસ્ટિકની ડોલ લઈએ તો એટલો જ આપણે ખાડો કરેલો છે. તો એટલા ખાડાની અંદર આપણને તાપમાન કે દબાણ ઊંચું મળશે નહીં. અને એવી સામાન્ય પરિસ્થિતિમાં શું થાય છે? પર્યાવરણમાં એ શું રહે છે? લાંબા સમય સુધી મૂળ સ્વરૂપમાં જ રહે છે. આ જૈવ અવિઘટનીય કચરો. એક્ઝામ્પલ તરીકે કાચ છે, પ્લાસ્ટિક છે, પોલિથીન છે, ધાતુ છે, એ બધા શું છે? જૈવ અવિઘટનીય કચરો. આગળ જોઈએ પ્રવૃત્તિ 15.6 જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય પદાર્થોની વધારે જાણકારી મેળવવી. તો આની અંદર આપણે પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરીની મદદ લેવાની છે, ઇન્ટરનેટની મદદ લેવાની છે. લાઇબ્રેરીની મદદ તો તમે નહીં લો, ઇન્ટરનેટની મદદથી તમે જાણકારી મેળવી શકશો. અને બધી જાણકારી આપણે આપી જ છે લેક્ચરની અંદર, એટલે જોવાની કઈ જરૂર છે નહીં. જૈવ અવિઘટનીય પદાર્થો કેટલા સમય સુધી પર્યાવરણમાં એ જ સ્વરૂપમાં રહી શકે છે? તો જૈવ અવિઘટનીય પદાર્થો પર તાપમાન અને દબાણ જેવા ભૌતિક પરિબળોની અસર થાય છે,
પરંતુ જો સામાન્ય પરિસ્થિતિ હોય તો આ પદાર્થો લાંબા સમય સુધી પર્યાવરણમાં મૂળ સ્વરૂપમાં જળવાઈ રહે છે. એની રચનાની અંદર, એની સંરચના, એમાં કોઈ જ ફેરફાર આવતો નથી, એના આકારમાં પણ કોઈ ફેરફાર આવતો નથી. તો આ જૈવ અવિઘટનીય પદાર્થોની વાત છે કે એને શું કરવું પડે, તાપમાન અને દબાણ વધારે હોવું જોઈએ તો એના સંરચનામાં ફેરફાર થાય, નહીંતર એ પર્યાવરણમાં મૂળ સ્વરૂપમાં જળવાઈ રહે. આગળ જોઈએ, જૈવ વિઘટનીય પ્લાસ્ટિકની પર્યાવરણ પર નુકસાનકારક અસર થાય છે ખરી. હવે અહીં પ્લાસ્ટિકની વાત કરી છે તો એ જૈવ અવિઘટનીય છે, પરંતુ આપણને શું કીધું છે, જૈવ વિઘટનીય પ્લાસ્ટિક. જે અત્યારે હાલ અમુક પ્લાસ્ટિક એવા આવે છે જે જૈવ વિઘટનીય પ્લાસ્ટિક હોય છે, તો એવા જે આજકાલ જે જૈવ વિઘટનીય પ્લાસ્ટિકના મળી રહ્યા છે, જો એનો કચરો થાય તો આ પ્લાસ્ટિક જૈવ વિઘટનીય હોવાથી તેનું વિઘટન આરામથી થઈ જાય છે અને પર્યાવરણ પર એના નુકસાનકારક અસર થતી નથી. એટલે આરામથી એનું વિઘટન થઈ જાય તો એ નુકસાન કરતું નથી, એની સંરચના બદલાઈ જાય છે, એટલે પર્યાવરણમાં લાંબા સમય સુધી ટકી રહેતું નથી. આગળ જોઈએ એસક્યુ. તો શા માટે કેટલાક પદાર્થો જૈવ વિઘટનીય હોય છે અને કેટલાક પદાર્થો જૈવ અવિઘટનીય હોય છે? તો જે પદાર્થો જે વિઘટનીય હોય છે તેમનું વિઘટન જીવાણુ કે મૃતોપજીવીઓ દ્વારા થઈ જાય છે, એટલે એ પદાર્થો કેવા હોય છે, જૈવ વિઘટનીય પદાર્થો હોય છે. અને આ પદાર્થો કેવા હોય છે, કુદરતી પદાર્થો હોય છે. એની અંદર માનવ સર્જિત ક્રિયાઓ થયેલી હોય પરંતુ એટલી બધી નહીં, એટલે કુદરતી પદાર્થો હોય તો એ બધા શું છે, જૈવ વિઘટનીય પદાર્થો છે જેનું વિઘટન થઈ જાય છે. જેમ કે શાકભાજી છે, ફળ છે, કાગળ છે. કાગળ પણ એ શેમાંથી, લાકડામાંથી મળે છે, તો એ પણ શું છે, વનસ્પતિ દ્વારા મળે છે, તો એ કુદરતી જ છે. એની પર પ્રક્રિયા થાય છે, માનવીય પ્રક્રિયા થાય છે, પરંતુ એ મળે છે શેનાથી, કુદરતી. આગળ જોઈએ તો જે પદાર્થો જૈવ અવિઘટનીય હોય છે તેમનું વિઘટન જીવાણુ કે મૃતોપજીવીઓ દ્વારા થઈ શકતું નથી. તો આવા પદાર્થો કેવા છે, જૈવ અવિઘટનીય પદાર્થો. આવા પદાર્થો મોટે ભાગે સંશ્લેષિત પદાર્થો છે. સંશ્લેષિત એટલે કે કૃત્રિમ પદાર્થો, માનવ સર્જિત પદાર્થો. તો કયા છે, તો એ કાચ, પ્લાસ્ટિક, એ બધા શું છે કે માનવે સર્જેલા છે, તો એ શું છે, માનવ સર્જિત સંશ્લેષિત પદાર્થો છે. તો એનું વિઘટન થશે નહીં અને લાંબા સમય સુધી પર્યાવરણમાં રહેશે. આગળ જોઈએ એસક્યુ. તો એવી બે રીતો દર્શાવો કે જેમાં જૈવ વિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે છે. પર્યાવરણને કઈ રીતે અસર કરે છે, તો એની બે રીત દર્શાવવાની છે. અને કોની, જૈવ વિઘટનીય પદાર્થોની, એનો કચરો. તો જૈવ વિઘટનીય પદાર્થોનું વિઘટન થઈ તેનું સરળ પદાર્થોમાં રૂપાંતર થઈ જાય છે અને પર્યાવરણમાં લાંબા સમય સુધી ટકતું નથી. તો આ જે સરળ પદાર્થોમાં જે રૂપાંતર થાય છે, કે જે મૃતોપજીવીઓ કે જીવાણુઓ એને વિઘટન કરીને સરળ પદાર્થોમાં ફેરવી નાખે છે, જે આપણે અગાઉ વાતચીત કરેલી એમ, તો એ શું થાય છે કે એ મુક્ત થાય છે અને આ પદાર્થોને અન્ય સજીવો જીવન ટકાવવા માટે ઉપયોગમાં લઈ લે છે. તો જે આ સરળ પદાર્થોમાં વિઘટન થાય છે એનો ઉપયોગ કોણ કરે છે, તો વનસ્પતિઓ એનો ઉપયોગ કરે છે અને પોતાનું જીવન ટકાવી રાખે છે. એટલે બીજા માટે ઉપયોગમાં આવે છે અને નિવસન તંત્ર ચાલુ રાખવા માટે પણ મદદરૂપ થાય છે જે વિઘટનીય કચરો. તો એનું તો આરામથી શું થાય છે, વિઘટન થઈ જાય છે. બીજું જોઈએ, જૈવ વિઘટનીય કચરાનું વિઘટન થવાથી કચરાનું પ્રમાણ ઘટે છે, પરિણામે જમીનનું પ્રદૂષણ ઘટે છે. પરંતુ વિઘટન દરમિયાન શું થાય છે કે કેટલાક વાયુઓ મુક્ત થાય છે. બધાની કેટલાક વાયુઓ એવા છે જે મુક્ત થાય છે પર્યાવરણની અંદર. તો આ શું કરે છે, પર્યાવરણને પ્રદૂષિત કરે છે અને વાયુનું પ્રદૂષણ ફેલાવે છે. તો આ એક થોડું ગેરફાયદો છે. બાકી એ કચરાનું જેમ જેમ વિઘટન થશે એમ કચરાનું પ્રમાણ ઘટતું જશે અને જમીનનું પ્રદૂષણ ઘટાડશે. ઉલટાનું એ જમીનને ફળદ્રુપ બનાવશે. જે વિઘટનીય કચરો એ ઉલટાનું શું થશે, ફળદ્રુપ બનાવશે. તો જે આપણે અગાઉ પ્રવૃત્તિની અંદર જે એઠવાડ ને એ બધું નાખ્યું છે, શાકભાજીના છાલ ને એ બધું, તો એ જમીન કેવું થશે, ધીમે ધીમે ફળદ્રુપ થઈ જશે અને એની ઉપર આપણે છોડ ને બધું ઉગાડી શકીશું. એટલે આપણને શાળાના બગીચાની અંદર આ પ્રવૃત્તિ કરવાની કીધી, કેમ કે ફળદ્રુપતા જમીનની વધે એટલા માટે. આગળ એવી બે રીતો દર્શાવો કે જેમાં જૈવ અવિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે છે. તો જૈવ અવિઘટનીય પદાર્થોની વાત કરી છે, તો આપણે જે કીટનાશકો વાપરીએ છીએ, જૈવ અવિઘટનીય પદાર્થો જેનું વિઘટન થતું નથી, તો એવા જૈવ અવિઘટનીય પદાર્થો ભૂમિનું અને પાણીનું પ્રદૂષણ કરે છે, જમીનનું પ્રદૂષણ, અને એની ઉપર આપણે સિંચાઈ કરીશું તો એ શું થશે, પાણીનું પ્રદૂષણ થશે અને એ આગળ જતા કોઈ નદી કે સરોવર ને તળાવને મળશે તો એને પણ પ્રદૂષિત કરશે. તો તે સજીવોમાં જૈવિક વિશાલન કરે છે. જૈવિક વિશાલન આપણે સમજી ચૂક્યા છીએ, તો જેને નહીં જોયો હોય લેક્ચર તો એને ખ્યાલ નહીં આવે તો જોઈ લેજો લેક્ચર. જૈવ અવિઘટનીય પદાર્થો નિવસન તંત્રના કાર્યો જેવા કે ઉર્જાનું વહન છે, દ્રવ્યોનું વહન છે, આ વહન થવાનું કાર્ય છે, એમાં અવરોધ ઉત્પન્ન કરે છે, પ્રોબ્લેમ ઊભી કરે છે, એટલે નિવસન તંત્રને ખોરવવાનું કામ કરે છે. તો આ રીતે પણ એ શું કરે છે, નુકસાન કરે છે જૈવ અવિઘટનીય પદાર્થો.
તો વિડીયો લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. હોમવર્કની અંદર પીડીએફ કરી નાખવાની છે. પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. દરેક પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જ જશે. અને વિડીયો ગમે તો તેને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ચાલુ શીખીને સબસ્ક્રાઇબ કરો. અને કંઈ પણ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરીને મને જણાવી શકો છો. તો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર તેનો સમાવેશ આપણે કરી દઈએ. અને વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. ઘરે રહો, સ્વસ્થ રહો, ટેક કેર.